હરિઓમ શ્રી કૃષ્ણ વંદે જગદગુરુ। આપણી ચેનલ ગીતા જ્ઞાન ગંગાની સંપૂર્ણ સનાતન ધર્મ ગ્રંથ પરિચય શ્રેણીમાં પધારેલા સર્વ સનાતન ધર્મ પ્રેમી મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું। મારા વાલા મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, રામ રામ, હર હર મહાદેવ હર। તો વાલા મિત્રો, આજનો ખાસ વિષય સનાતન ધર્મના ધર્મ ગ્રંથોનું ખાસ મોતી વેદાંગ। આને ષડ વેદાંગ પણ કહે છે, વેદોના અંગ પણ કહે છે। જેવી રીતે આપણા શરીરના અલગ અલગ અંગ હોય છે, તેવી રીતે વેદ ભગવાનના વિરાટ સ્વરૂપ, વેદ પુરુષના સઅંગ એટલે કે સવેદાંત પરિચય આપણે આપણી 14 સ્ટેપ પદ્ધતિથી વિસ્તારથી ગુજરાતી માતૃભાષામાં જોઈશું। વિરાટ વેદ પુરુષના સઅંગો કયા કયા? તો એક શિક્ષા, જે વેદ પુરુષનું નાક છે, બીજું કલ્પ, જે વેદ પુરુષના હાથ છે, ત્રીજું વ્યાકરણ, જે વેદ પુરુષનું મુખ છે, ચોથું નિરુક્ત, જે વેદ પુરુષના કાન છે, પાંચમું છંદ, જે વેદ પુરુષના પગ છે, અને છઠ્ઠું જ્યોતિષ, જે વેદ પુરુષના નેત્રો છે। તો મિત્રો, ખાસ મોતીનું આપણી 14 સ્ટેપ પદ્ધતિથી વિસ્તારથી સરળ ગુજરાતી ભાષામાં જોઈશું। તો જે મિત્રોએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય એ કરી લેશો, પછી કહેતા નહીં કે કીધું નહીં। મારો નમ્ર પ્રયાસ, જો ગમે તો શેર, લાઈક અને કોમેન્ટ જરૂર કરશો। તો મિત્રો, ચાલો વાર ના લગાડતો આપણા સનાતન ધર્મના અગાધ મહાસાગરના મોતી ષડ વેદાંગ પરિચય જોઈએ। ષડ વેદાંગ એટલે કે વેદોના અંગો, વેદોના ગૂઢ મંત્રો, તેનો સાચો ઉચ્ચારણ, અર્થ અને યજ્ઞાદિક કાર્યોમાં તેનો યોગ્ય વિનિયોગ સમજવા માટે રચાયેલા સહાયક શાસ્ત્રોને ષડ વેદાંગ કહેવામાં આવે છે, જેને વેદ પુરુષના શરીરના જુદા જુદા અંગો સાથે આ શાસ્ત્રોની સરખામણી કરવામાં આવે છે। તો પહેલું જોઈએ શિક્ષા, જે વેદ પુરુષનું નાક છે। તો આની વ્યાખ્યા, તો મંત્રોના શુદ્ધ ઉચ્ચારણ, સ્વરભાર અને વર્ણોના સ્થાન પ્રયત્નનું આ વિજ્ઞાન છે। આનો પરિચય મિત્રો, વૈદિક મંત્રોમાં ઉદ્દત, અનુદાત અને સ્વરિચ એવા સ્વરોનું વિશેષ મહત્વ હોય છે, જે વેદો કરનારા જાણે છે। તો અક્ષરોનો સાચો ઉચ્ચાર કેવી રીતે કરવો તે આ શિક્ષા શાસ્ત્ર શીખવે છે। મિત્રો, બીજું કલ્પ, જે વેદ પુરુષના હાથ ગણાય છે। તો આની વ્યાખ્યા કે વૈદિક વિધિઓ, યજ્ઞ, યાગાદિક અને ધાર્મિક કાર્યોના વ્યવહારિક નિયમો દર્શાવતું આ શાસ્ત્ર છે। તો આનો પરિચય જોઈએ કે તેમાં સ્ત્રોત સૂત્ર, ગૃહ સૂત્ર, ધર્મ સૂત્ર અને શુલ્બ સૂત્ર એટલે કે રેખાગણિત, આમ 4 શાસ્ત્રોનો સમાવેશ થાય છે, જે વ્યક્તિગત અને સામાજિક જીવનના ધાર્મિક નિયમો નક્કી કરવામાં મદદરૂપ થાય છે। મિત્રો, ત્રીજું અંગ વેદોનું વ્યાકરણ, આ વેદ પુરુષનું મુખ છે। તો આની વ્યાખ્યા કે ભાષાના નિયમો, શબ્દોની વ્યુત્પત્તિ એટલે કે રૂપરચના અને વાક્ય રચનાનું વિશ્લેષણ કરતું આ શાસ્ત્ર છે। આનો પરિચય કે વેદોમાં વપરાયેલા શબ્દોના સાચા અર્થ અને પ્રકૃતિ પ્રત્યેને સમજવા માટે વ્યાકરણ અનિવાર્ય છે। તો મહર્ષિ પાણિનીનું અષ્ટાધ્યાયી વ્યાકરણ આનું સર્વોચ્ચ ઉદાહરણ છે। મિત્રો, ચોથું નિરુક્ત, જે વેદ પુરુષના કાન છે। તો આની વ્યાખ્યા, વૈદિક શબ્દોનો મૂળ અર્થ અને વ્યુત્પત્તિ શાસ્ત્ર સમજાવતો આ શબ્દકોશ છે। આનો પરિચય કે મહર્ષિ યાસ્ક દ્વારા રચાયેલું નિરુક્ત પ્રસિદ્ધ છે, જે કઠિન અને દુર્લભ વૈદિક શબ્દોનો સંદર્ભ અને સાચો અર્થ સ્પષ્ટ કરે છે। મિત્રો, વિરાટ પુરુષનું 5મું અંગ છંદ, જે વેદ પુરુષના પગ ગણાય છે। આની વ્યાખ્યા, તો વૈદિક ધો અને ઋચાઓના માપ, અક્ષરોની ગણતરી અને એને લયબદ્ધ
રચનાનું શાસ્ત્ર છે। મિત્રો આનો પરિચય કે મંત્રોનું પઠન કયા લયમાં કરવું, સાથે સાથે કઈ માત્રા કરવી એ આ છંદ નક્કી કરે છે। દાખલા તરીકે ગાયત્રી છંદ, સ્ત્રીપુટ છંદ, અનુષ્ટુપ છંદ જે આપણે ગુજરાતી વ્યાકરણમાં ભણી ગયા જ્યારે ભણતા હતા ત્યારે। તો આમાં આચાર્ય પિંગળનું છંદ શાસ્ત્ર મુખ્ય ગ્રંથ છે। મિત્રો છઠ્ઠો વેદ પુરુષનું અંગ જ્યોતિષ, આ વેદ પુરુષના નેત્રો કહેવાય છે। તો આની વ્યાખ્યા કાળ, ગ્રહો, નક્ષત્રો અને સમય ગણનાનું ખગોળીય વિજ્ઞાન। તો આનો પરિચય કે યજ્ઞ, અનુષ્ઠાન અને શુભ કર્મો માટે યોગ્ય મુહૂર્ત અને સમય નક્કી કરવા માટે આ શાસ્ત્રનો ઉપયોગ થાય છે। અને લગદ ઋષિનું વેદાંગ જ્યોતિષ આનું પ્રાચીન પુસ્તક છે। તો મિત્રો સંસ્કૃતમાં આ અંગોનું મહત્વ એક જ શ્લોકમાં દર્શાવ્યું છે। છંદ પાદો તુ વેદસ્ય હસ્તો કલ્પોથ પઠતે જ્યોતિષામયનમ ચક્ષુ નિરુક્ત શ્રોતમુચ્યતે શિક્ષા ગ્રહણ તુ વેદસ્ય મુખ વ્યાકરણમ સ્મૃતમ તસ્મા સ્વામધિત્વેવ બ્રહ્મલોકે મહીપતે। મિત્રો આ શ્લોકમાં વિરાટ પુરુષ વેદના અંગો વિશે ચર્ચા છે જે આપણે કરી ગયા। તો હવે આપણને પ્રશ્ન થાય કે આ 6 વેદાંગ એ સનાતન ધર્મના સ્વતંત્ર ગ્રંથ છે? તો મિત્રો ના, આ 6 માત્ર કોઈ એક સ્વતંત્ર પુસ્તક નથી, પરંતુ આખા વિષય ક્ષેત્રો એટલે કે વેદોની જેટલી પણ શાખાઓ છે તેની વિદ્યા શાખાઓ, પેટા વિદ્યા શાખાઓ છે તે બધાના દરેક વેદાંત અંતર્ગત જુદા જુદા ઋષિઓ અને વિદ્વાનો દ્વારા રચાયેલા અનેક સ્વતંત્ર ગ્રંથો, અનેક સૂત્રો અને અનેક ભાષ્યો ઉપલબ્ધ છે। તો મિત્રો પહેલો પોઈન્ટ શિક્ષાનો ગણી લઈએ કે આ કોઈ ગ્રંથ નથી પરંતુ ઉચ્ચારણનું વિજ્ઞાન છે, જેમાં પાણીની શિક્ષા, યાજ્ઞવલ્ક શિક્ષા તેમજ વિવિધ વેદોના પ્રતિશાખ્ય જેવા અનેક ગ્રંથો છે। બીજો પોઈન્ટ કલ્પ, તો આ વિધિ વિધાનનું ક્ષેત્ર છે, જેમાં 4 પ્રકારના સેંકડો સૂત્ર ગ્રંથો છે, જેમાં સોતર સૂત્ર, ગૃહ સૂત્ર, ધર્મસૂત્ર અને સલ્વસૂત્ર, જેમ કે આપ સ્તંભ, અશ્વાલયન, બોધાયન સૂત્રો વગેરે। તો વ્યાકરણને આપણે સ્પષ્ટ ભાષામાં સમજીએ કે વ્યાકરણ એ ભાષાનો વિષય છે, જેમાં મહર્ષિ પાણિનિનું અષ્ટાધ્યાયી, પતંજલિનું મહાભાષ્ય અને કાત્યાયનના વાર્તિક જેવા સ્વતંત્ર ગ્રંથો સામેલ છે। મિત્રો નિરુક્તને આપણે સરળ ભાષામાં સમજીએ કે આ વ્યુત્પત્તિ શાસ્ત્ર છે, જેમાં મુખ્યત્વે મહર્ષિ યાસ્ક દ્વારા રચિત નિરુક્ત ગ્રંથ છે, જે વૈદિક શબ્દકોશ નિઘંટુ પર આધારિત છે। મિત્રો છંદને વિસ્તારથી જોઈએ કે પદશાસ્ત્રનો આ આખો વિષય છે, જેમાં આચાર્ય પિંગળ રચિત છંદ સૂત્ર મુખ્ય છે। આ ઉપરાંત અન્ય આચાર્યોના પણ છંદ ગ્રંથો છે। જ્યોતિષને પણ આપણે સરળ ભાષામાં સમજીએ કે ખગોળ અને કાળ ગણનાનું આ શાસ્ત્ર છે, જેમાં લગમ ઋષિનું વેદાંગ જ્યોતિષ તેમજ આગળ જતા વરાહ મહિર અને આર્યભટ્ટ વગેરેના ખગોળીય ગ્રંથોનો આધારરૂપ બન્યું છે। તો મિત્રો સંક્ષિપ્તમાં વેદાંગ અને વેદોને સમજવા માટેના મુખ્ય વિષયો સબ્જેક્ટ પોઈન્ટ છે। તો આ દરેક વિષય હેઠળ સમય જતા હજારો આચાર્યોએ પોતપોતાના સ્વતંત્ર શાસ્ત્રીય ગ્રંથોની રચના કરી છે। તો મિત્રો આ વેદાંગ એટલે કે વિરાટ પુરુષનું શરીર એ મહાસાગર છે। મહાસાગરમાં અનેક મોતી છે। આપણે આ મુખ્ય મોતી, તેની મુખ્ય માહિતી કે વેદાંગમાં શું શું આવ્યું છે તે આપણે જોયું। મિત્રો આ માહિતી આપને કેવી લાગી? અને આવીને આવી માહિતી સનાતન ધર્મના દરેક ધર્મશાસ્ત્ર અને દરેક ધર્મ ગ્રંથ, જેને ધર્મ અને આધ્યાત્મ કહે છે, જે આપણે ગઈકાલે ધર્મશાસ્ત્ર અને ધર્મ ગ્રંથો એટલે કે ધર્મ અને વેદાંત વિશેનો તફાવત જોઈ ગયા। ધર્મશાસ્ત્રો એ ધર્મ છે, આચરણ છે, સાધન છે, જ્યારે ધર્મ ગ્રંથો એ આધ્યાત્મ છે, સ્વસ્વરૂપ છે, સાધ્ય છે। જેમ પંખીને આકાશમાં ઉડવા માટે બંને પોખો સક્ષમ હોવી જરૂરી છે, તેવી જ રીતે આધ્યાત્મિક
વ્યક્તિ માટે ધર્મ અને આધ્યાત્મ બંને પૂર્ણતા પ્રાપ્ત જરૂરી છે. તો મિત્રો, જેમ એક સિક્કાને બે બાજુ હોવી જરૂરી છે, તેમ ધર્મના આચરણથી આધ્યાત્મની પરાકાષ્ઠા અને આધ્યાત્મની પરાકાષ્ઠા એટલે ધર્મમાં પૂર્ણતા, પૂર્ણનિષ્ઠા. તો જેમ શક્તિ એટલે કે બ્રહ્મચર્યનું પાલન અને બ્રહ્મચર્યનું પાલન એટલે શક્તિ, તો ટૂંકમાં એકની સહાયતા વિના બીજું અધૂરું છે. તેમ જીવનમાં આચરણ એટલે કે ધર્મશાસ્ત્રોનું જ્ઞાન અને આધ્યાત્મ એટલે કે મોક્ષ મુક્તિ એટલે કે ધર્મ ગ્રંથોનું જ્ઞાન. તો શારીરિક કે આધ્યાત્મિક સફળતા માટે બંને જ્ઞાન અતિ ઉત્તમ અને અતિ આવશ્યક છે. તો મિત્રો, આપ સમજી ગયા. હવે આવતીકાલે ફરી મળીશું. આવાને આવા જ મુખ્ય મોતી. આજે ષડ વેદાંગ જોયું, આવતીકાલે ષડ દર્શન, જે જુદા જુદા આધ્યાત્મ આ મહાનુભાવો દ્વારા 6 જુદા જુદા દર્શન શાસ્ત્રો વિશે આપણે વિગતવાર માહિતગાર થઈશું. મિત્રો, ષડ દર્શનોમાં ન્યાયશાસ્ત્ર, વ્યવસાયિક શાસ્ત્ર, સાંખ્ય શાસ્ત્ર, યોગ શાસ્ત્ર, પૂર્વ મીમાંસા શાસ્ત્ર અને ઉત્તર મીમાંસા એટલે કે વેદાંત શાસ્ત્ર, આમ સદર્શન શાસ્ત્રોનો આપણે 6 અલગ અલગ ભાગથી વિગતવાર પરિચય મેળવીશું. તો આવતીકાલે સૌ પ્રથમ ન્યાયશાસ્ત્ર વિશે આપણે વિગતવાર પરિચય મેળવીશું. તો મિત્રો, આવતીકાલે ફરી મળવાના સંકલ્પ સાથે. સારું હતું એટલું સનાતન ધર્મના શાસ્ત્રોનું હતું, મારા ગુરુદેવનું હતું. જે પણ કંઈ ખામી રહી ગઈ હોય તે મારી સમજી મને માફ કરજો. અને આવતીકાલે ફરી મળશો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.